तेरे चरण की शरण प्रभु जीते પ્રભુના ચરણ જેણે એકવાર ગયા પછી એને જગતમાં બીજું કાંઈ ગમતું એનું શરણ સ્વીકાર એના શરણે માથું એની કોઈ અસર અભય દયાળ પરમાત્મા અભયને આપનાર છે પણ કોને આપે? જેના ખોળામાં માથું મૂકે એને અભય મળ્યા વિના રે એને કોઈ જાતનો ભય સતાવે માથું મૂકવું મહત્વ શરણ સ્વીકાર જ પ્રગટે. હવે મને સંસારનો પણ ભય નથી. હવે મારા ભવો બહુ સીમિત થઈ ગયા, થઈ જશે નહીં, થઈ ગયા. અને પ્રભુના શરણમાં જે શાંતિ, જે સુખ, જે સમાધિ, જે શાંતાનો અનુભવ થાય એટલે એમ થાય કે આનાથી જુદો મોક્ષ કેવી રીતે હોય, મેળવવાની પણ ઈચ્છા ના થાય. પ્રભુના ચરણનું સુખ પ્રાપ્ત કર્યું નથી ને ત્યાં સુધી સંસારના સુખ મેળવવાની ઈચ્છા થાય. પરમાત્માના ચરણ, આ ચરણ સ્વીકારવા એ જ આચરણ છે. ચરણમાં માથું મૂકવું એ જ આચરણ છે. અને આ આચરણ આવી જાય તો સર્વ સંસારથી મુક્તિનો એક અનુભવ. જીના તેરે ચરણ કી શરણ ગ્રહ, તારા ચરણનું શરણ સ્વીકાર છે. આપણે પણ પ્રભુના ચરણમાં આવ્યા છીએ. તને ઓળખું હું પ્રભુ તુજ तुझने भूलूं हे मरना.
જાણું છતાં પણ પાપ ન છોડી શકું. એવું ને તું બળ મને નિજ કર્મો તોડી શકું. તારી ભાવના શિર ધરું તારા મંત્રે સંચરું એવું ને વરના કર્મવશ ભગવાન જનું પણ નહીં તુજને ભૂલું એવું ને વરના. मुझने हरे रश्मि बने हीर मार बिस्तरे એવું વરના કર્મવશ ભગવાન રજનું પણ નહીં તુજને ભૂલું એવું વરના. હું પ્રભુ તને ઓળખું प्रभु तुझको भरूं એવું વરના એવું તારા વિના અનંત અનંત ભવો તું ક્યાંય ના અને તું ન મળ્યો મારા એ સર્વ નિષ્ફળ ગયા. પ્રભુ અનંત ભવો ભમતા આજે તું મળ્યો, આજે તારા દર્શન મળ્યા, આજે તારી સ્પર્શના પ્રભુ આ મારી આંખો ધન્ય બની, અમારા નયન ધન્યાથી ધન્ય બન્યા. પ્રભુ મારું હૃદય પુલકિત થયું, અમારી જીવ દ્વારા તારા સ્મરણ. પ્રભુ હવે તને ઓળખવો છે,
પ્રભુ તારી ઓળખ આજ સુધી થઈ નથી, સાચી ઓળખ થઈ નથી. પરમાત્મા તું કોણ છે? રોજ બોલું છું, બોલી જવું છું, હૃદયથી તને જે ઓળખવો જોઈએ ઓળખ અંતર ઓળખ કરવી છે. મારા અંતરથી તારા અંતરને ઓળખ જાણવું છે, સમજવું છે. મારો નાથ, મારો વાલો કોણ છે? કરુણા સાગર કહેવાય છે, પણ એની કરુણા પાર અને અપાર છે. પ્રભુએ તારી કરુણાને જાણી છે, તારા વાત્સલ્યને ઓળખવું છે, તારા પ્રેમને જાણવું છે. જગતના જીવ માત્ર પ્રતિ, પ્રાણી માત્ર પ્રતિ તે જે પ્રેમ કર્યો પ્રભુ, આજે પણ કરી રહ્યો, પહેલા પણ કરતો હતો, આજે પણ કરે. પૂર્વના ત્રીજા ભાવથી ચાલુ થયું. એ ત્રીજા ભાવમાં જીવમાત્રને પ્રેમ કર્યો, એના પ્રભાવે તો તીર્થંકર નામ કર્મની નિકાચ ના થઈ. એ જીવના દુઃખ તને તારા પોતાના લાગ્યા, એ જીવોના સુખ તને તારા લાગ્યા. એના દુઃખે તું દુઃખી થયો, એના સુખે તું સુખી થયો. આ પ્રેમની નિશાની છે. જેના ઉપર પ્રેમ હોય એના દુઃખે દુઃખી થાય, એના સુખે સુખી થાય. પ્રભુ આ ત્રીજા ભાવથી પ્રારંભ થયેલો પ્રેમ આજે અખંડ છે, અક્ષય છે. સિદ્ધ શિલાની ઉપર તું વિરાજમાન છે, ત્યાં પણ એ જ પ્રેમ છે ને એ જ પ્રેમ તું વરસાવી રહ્યો છે. પ્રભુ તારા સ્વરૂપને મારે જાણવું છે. વિતરાગ સ્વરૂપને જાણ્યું છે, પણ પ્રેમ સ્વરૂપને જાણ્યું નથી, ઓળખ્યું નથી. પ્રભુ તારા બંને સ્વરૂપ કેવા છે? એક બાજુ તું વિતરાગ કહેવાય છે, રાગ નથી, દ્વેષ નથી, ક્રોધ નથી, મોહ નથી, માયા નથી, મમતા નથી, નથી નથી નથી, પણ છે શું? પ્રભુ ગુણ પ્રેમ સ્વભાવ. પ્રેમ પ્રભુ તારો સ્વભાવ છે. પ્રભુ પ્રભુ એ સ્વભાવ મારો બનાવ, પ્રભુ એ સ્વભાવ મારો બને. ક્યારે બને? કેવી રીતે? પ્રભુ તને મળું તો છું, તારામાં મળતો નથી. આવું છું, મળું છું, ચાલ્યું જાઉં છું. હું એવો ને એવો રહું છું, કારણ તને મળીને ચાલ્યું. તારામાં ભળતો નથી. પ્રભુ હવે ભળવું છે, માત્ર મળવું નથી, ભળી જવું છે. આત્મા પરમાત્મામાં ભળી જાય, બંને એક જ સ્વરૂપ છે. અને એક જ સ્વરૂપ છે એટલે જ્યોતમાં જ્યોત ભળે, એમાં આત્મા પરમાત્મામાં ભળી શકે. કોઈ જુદો નથી. તું જુદો નથી, હું જુદો નથી, આપણે બંને એક જ છીએ, એક જ છીએ. પ્રભુ એ ભળી જઈશ તો તારો સ્વભાવ એ મારો સ્વભાવ. આ ભળવાની પ્રક્રિયા તું મને શીખવાડી, મળવાની વિધિ તો શીખવાડી. આ ભળવાની પ્રક્રિયા પ્રભુ આજ સુધી ખબર નથી. કેમ ભળવું? દૂધમાં પાણી ભળે તો દેખાય છે,
દૂધમાં સાકર ભળે એ પણ દેખાય, પણ આત્મા પરમાત્મામાં ભળી જાય. પાણીને પોતાનું અસ્તિત્વ દૂધમાં ભેળવી દેવું પડે તો એ પાણી દૂધ બની જાય. તો આત્માએ પોતાનું અસ્તિત્વ પરમાત્મામાં ભેળવી દેવું, અસ્તિત્વનો લોપ કરવો પડે, અસ્તિત્વને શૂન્ય બનાવવું પડે. અને અસ્તિત્વનો લોપ કરીને જ્યારે પરમાત્મામાં ભળી જાય, કમાલ છે. આ જ રીત છે. સાકર પણ દૂધમાં એ જ સ્વરૂપે ભળે છે, દૂધમાં પોતાનું અસ્તિત્વ વિલીન કરી લે છે, સ્વતંત્ર અસ્તિત્વ. આજ સુધી મેં મારું અસ્તિત્વ ટકાવવા મહેનત કરી અને એટલે જ વળી ન શક્યો. હવે અસ્તિત્વને તારામાં વિલીન કરી દેવું છે, ભેળવી દેવું છે. બસ તો જ હું ભળી શકીશ, અને ભળી જઈશ તો જે કાર્ય કરવું છે થઈ શકશે. તું ભેળવી દે. મને તો નથી લાગતું કે હું આ કાર્ય કરી શકું. મારી કોઈ શક્તિ નથી, મારી પાસે એવી કોઈ આવડત નથી. એ આવડત પણ તું આપ છે, એ શક્તિ પણ તું આપ છે પ્રભુ. કે હું તારામાં ભળીશ. આજ સુધી તે જ બધું શીખવાડ્યું, તે જ મારો હાથ ઝાલ્યો છે, તું જ મારો હાથ ઝાલીને અહીં સુધી લાવ્યો છે પ્રભુ. હવે છોડી ના દેતો, હવે મને વિસારી ના દેતો, અધવચ્ચે નહીં મૂકી દેતો પ્રભુ. મારે તારી પાસે રહેવું છે, તારી સાથે રહેવું છે, તારામાં જ રહેવું છે કાયમ માટે. તો હાથ ઝાલી રાખજે, અને હાથ ઝાલીને તારી સાથે ને સાથે, તારા વિના હવે એક ક્ષણ પણ ગમતું નથી. બસ પ્રભુ તને સોંપું છું, તું સ્વીકારજે પ્રભુ, તું સ્વીકારજે. રોમે રોમે હર્ષની વૃદ્ધિ કરાવે છું. સાધનાથી આત્મની શુદ્ધિ કરાવે છે. આગમન રોમે રોમે હર્ષની
નથી દૂરે હવે લાગે છે માર્ગ મારો ઝાઝો નથી દૂરે હવે ચાલુ ભલે ધીમું છતાં થશે સફળ પૂરી હવે કંટકોને માર્ગના પુષ્પો બનાવે છે કડક સાહસ પથિક શુરો બનાવે પ્રભુ પધાર્યા મુજે આત્મન પધારો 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 પ્રભુજી પધારો સ્વાગત છે સાગયા પરમાત્માનું આગમન આત્માના દ્વારે પરમાત્માનું આગમન આજે ધન્ય બને આજે કૃતકૃત્ય બને આજે મારા રોમ રોમ પુલકિત બન્યા આજે મારા 3.5 કરોડ વાળા હર્ષિત આજે આનંદનો અવધિ નથી આજે આનંદની હેલી વરસી રહી છે આનંદની ભરતી આવી છે આનંદ પ્રભુ પધાર્યા એટલે સૂર્ય ઉગે ને અંધારું ચાલે પ્રભુ પધારે અને વિષય કષાયના અંધારા ભાગી જાય જે કષાયો મને પીડતા હતા આજ સુધી પીડતા જેના કારણે હું દુઃખી જેણે મને આ ભવમાં રખડાવ્યા જે કષાયોના કારણે જ અનંત અનંત ભાવ સુધી ભમ્યો મારો પ્રભુ પધાર્યો અને કષાયના ચોરો ભાગી ગયા ઊભા ન રહ્યા પ્રભુ આજ સુધી હું ભ્રમણામાં નાચતો ખોટા અહંકારમાં નાચે કે આ વિષય કષાયને હું દૂર કરીશ મારાથી દૂર થશે હમણાં કાઢીશ આ ક્રોધને તો શાંત કરી દઈશ આ માયાથી તો ક્રોશો દૂર ચાલ્યો જઈશ પ્રભુ એ કાંઈ શક્ય નથી પણ જેમ જેમ ક્રોધને કાઢવા ગયો તેમ તેમ એ ક્રોધ મારી ઉપર છવાઈ કે માયા મારી અંદર એવી છુપી રીતે દાખલ થઈ ગઈ કે મને ખબર પણ ન પડે કે આ માયા છે પ્રભુ તું જેવો આવ્યો હજુ તો તારા પગલા પડે હજુ તારા અવાણી છડી પોકારાય છે ત્યાં તો આ ક્રોધ માન માયા લોભ અહમ મમ
આસક્તિ, આ બધું ક્યાં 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 ભાગી દૂર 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 ચાલે. અને જે સાધના માટે, જે સાધના કરવા માટે હું આટલા આટલા વર્ષોથી ને ભવોથી તરસતો, પ્રભુ સાધના થતી, સાધનાનું માત્ર નામ રહેતું, સાધનાનું ખાલી ખોખું રહેતું, માલ ન. અને છતાં હું મારી જાતને છેતર, જગતને તો છેતરું, મારી જાતને છેતર. હું સાધક છું, હું સાધના કરું છું, પણ પ્રભુ એ ખાલી સાધનાનું નામ હતું, એ નામ નીચે સાધના નથી. આજે તું આવ્યો અને મારી સાધના જળાહળા થતી સાધના, એ આત્માની સાધના, એ આત્મામાં ખોવાઈ જાય એ સાધના, એ આત્મામાં ડૂબી જાય એ સાધના. શંકારક સંગતિ. અને તું આવ્યો એ સાધના એકદમ સરળ ને સહજતાથી થવા. પરમાત્મા ધ્યાન વિના આત્મ ધ્યાન થતું નથી. આ મને સમજાયું, આ મને અનુભવાયું. જે ધ્યાન અર્યંતનું તે જ આત્મ ધ્યાન, અર્યંતનું ધ્યાન એ જ આત્મ ધ્યાન. આત્મ ધ્યાન અર્યંતના ધ્યાનથી જુદું નથી. અર્યંતનું ધ્યાન એ જ આત્મ ધ્યાન છે. આ પ્રભુ તે મને સમજાવ્યું, તે શીખવાડ્યું. આ તારા પધારવાથી, તારા આગમનથી પ્રભુ શું શું થયું? મારો દંભ, મારો કપટ, આ બધું તો ક્યાંય ચાલ્યું ગયું. સહજતા ને સરળતા આ તારા આગમનના પ્રભાવે પ્રભુ. જે મારી આસક્તિ હતી પ્રભુ, કેટલી બધી ચીજ ઉપર આસક્તિ હતી, એ આસક્તિ પણ શાંત થઈ, અનાસક્ત. બધી સ્પ્રિયાઓ, બધી ઈચ્છાઓ, બધી કામનાઓ પ્રભુ બધું શાંત થઈ ગયું. તારા આવવાથી માત્ર જો આ થતું, અને થાય છે. જો એક પોલીસ આવે ને ચોરો ભાગી છે, તો મારા પ્રભુ આવે તો અંદરના ચોરો કેમ ના ભાગે? પ્રભુ બસ હવે આવ્યો છે તો રહેજે, સ્થિરતાથી રહેજે. તારા માટે આ તમનો ઓરડો સજાવીને રાખ્યો છે, સ્વચ્છ કરીને રાખ્યો છે. પ્રભુ તારા માટે જ છે, હવે આમાં બીજું કોઈ નહીં. આતમના ઓરડામાં તારા સિવાય પ્રભુ કોઈ નહીં. હવે તું જ અહીંયા રહીશ, અને તું રહીશ ને એટલે મારે હવે કોઈ ચિંતા. આ બધા જે ચોરો ભાગી ગયા છે ને હવે કોઈ નહીં. તું હશે ત્યાં સુધી કોઈ નહીં. તું નહીં હોય તો રાહ જોઈને બેઠા.
એટલે કહું છું પ્રભુ, હવે તું કાયમ માટે અહીં રહે, કાયમ. દુનિયામાં પગલા તે પાયા છે, તારી કરુણાની ધારા યાદ બહુ આવે. રાત દિવસ ઉપકારો તારા યાદ બહુ આવે. લાખ ચમકતા ચાંદ સિતારા, લાખ ચમકતા ચાંદ સિતારા યાદ બહુ આવે. રાત દિવસ ઉપકારો તારા યાદ બહુ આવે. ખૂબ રડ્યો છું ત્યારે તું મળ્યો છે. તારી યાદમાં ખૂબ રડ્યો છું ત્યારે તું મળ્યો છે. કોક દિવસ આંસુ કે ખારા યાદ બહુ આવે. કોક દિવસ આંસુ કે ખારા યાદ બહુ આવે. લાખ ચમકતા ચાંદ સિતારા, લાખ ચમકતા ચાંદ સિતારા યાદ બહુ આવે. રાત દિવસ ઉપકારો તારા યાદ બહુ આવે. अपराधो मारा याद बहु चांद सितारा याद बहु आवे रात दिवस उपकारो तारा याद बहु તારી ખૂબ યાદ, વારંવાર દિવસે ક્ષણે એક ક્ષણ એવી ન જાય
તને ભૂલીશ. હરણ તારા ઉપકાર એટલા બધા છે, અગણિત ઉપકાર તે તો ઉપકારની વર્ષા વરસાવ્યા જ કરી છે. મારા કોઈ દોષને સામે જોયા નહીં. મારી બધી જ ભૂલોને ભૂલીને કેવો દયાળુ. હું વારંવાર ભૂલો કરતો રહ્યો, રોજ રોજ દોષો સેવતો રહ્યો. પ્રભુ તારી સાથે પણ મેં એવું વર્તન કર્યું. મેં તારી પાસે પ્રાર્થના કરી, મારી પ્રાર્થના ફળી તો હું ખુશ રાજી. એમાંય તારો આભાર ન માન્યો અને મારી પ્રાર્થના ન ફળી તો દુઃખી અને એમાં તને દોષ આપ્યો, તારી સાથે ઝઘડો કર્યો કે તું આવો છે, તું તેવો છે, તું કેમ આવું કરે છે. મારો દોષ જોયો નહીં, મારી ભૂલ તપાસી. આવા દોષોનો તો પાર નથી. પ્રભુ તને છોડીને દુનિયાની વ્યક્તિઓ ઉપર રાગ કર્યો, કેવી મોટી ભૂલ. આ જગતમાં પ્રેમ કરવા લાયક હોય તો પરમાત્મા એક તું જ છે. છતાં અને મારા સિવાય બધી જ વ્યક્તિઓ ઉપર દ્વેષ કર્યો. મારી જાત મને એટલી બધી વાલી છે ને વાલી હતી કે બધા ઉપર દ્વેષ કર્યો. જે મને અનુકૂળ ન હોય, જે મારી ઈચ્છા પ્રમાણે ન વર્તે, જે મને સુખ ન આપે, જે મને દુઃખ આપે, આ બધા ઉપર દ્વેષ કર્યો. મને ખબર છે તને રાગ દ્વેષ ગમતા નથી, છતાં તો એ બધી ભૂલોને તે માફ કરી, ભૂલી ગયો. અને ભૂલીને પણ ઉપકારની વર્ષા વરસાવતો જ રહ્યો, વરસાવતો જ રહ્યો, વરસાવતો જ રહ્યો. આવો દોષોથી ભરેલો, મળથી ખરડાયેલો પ્રભુ, એવાને પણ તે તારા તરીકે સ્વીકાર કે તું મારો છે. પ્રભુ તે તો જગતના જીવ માત્રને મારા માન્યા, જીવ માત્રને, કોઈની બાદ બાકી નહીં. પુણ્યશાળી હોય, પાપી હોય, સંકિતી હોય, મિથ્યાથી હોય, માનવ હોય, પશુ હોય, દેવ હોય, નરક હોય, જે તને માનતો હોય, તને ન માનતો હોય, જે તારી સ્તુતિ કરતો હોય, જે તને ગાળો આપતો હોય, આ બધાને તે તારા પોતાના માને. આ બધા ઉપર પ્રેમ વરસે. મને પણ તે મારો માને, પણ હું એવો પાપી, હું એવો અધમ, મેં ક્યારે તને મારો ના. હજુ પણ આ સંસારના સ્વજનો મારા લાગે છે પ્રભુ, તું મારો નથી. આ પૈસા, ઘર, આ ઓફિસ, આ દુકાન, આ જમીન, આ બધું મારું લાગે છે, પણ તું મારો નથી.
છતાં તે મને તારો આ તારી ઉદાસ, આ તારી વિશાળ, આ બધા અગણિત ઉપકાર કેટલા યાદ કર, કેટલા યાદ. આ ઉપકારની વર્ષા વરસાવતો જ રહ્યો, વરસાવતો જ રહ્યો, વરસાવતો જ રહ્યો, છતાં મને તારો એક ઉપકાર ન દેખાયો. મેં તારો એક ઉપકાર ન જોયો. આ મારો સૌથી મોટો અપરાધ છે. ઉપકાર દર્શન ન થવા, ઉપકારનો સ્વીકાર ન કરવો, આ મોટામાં મોટો મારો અપરાધ છે પ્રભુ. આ મારા અપરાધને પણ તે માફ કરી. આ બધા તારા ઉપકારો યાદ આવે છે. રાત્રે યાદ આવે ને આંસુની ધાર આવે. દિવસે યાદ આવે ને તારી પાસે દોડી દોડી દોડીને આવવાનું મન થાય, તને ભેટવાનું મન થાય, તારા ચરણમાં અડોટવાનું મન થાય. પ્રભુ મારી પાસે તો આ જ સંપત્તિ છે. બસ તને યાદ કરું ને તારા ઉપકારોને યાદ. તારા સિવાય મારી પાસે કોઈ સંપત્તિ, કોઈ શક્તિ. તું, તારું નામ, તારું સ્મરણ, તારા ઉપકારનું સ્મરણ એ જ મારી સંપત્તિ છે. એ તારા ઉપકારનું વિસ્મરણ એ જ મારા માટે વિપત્તિ છે. પ્રભુ આ સંપત્તિ મારી પાસે હર હંમેશ રે, સતત તારી યાદ ક્ષણ ક્ષણ અને તારા ઉપકારોનું સ્મરણ એ જ મારું જીવન બની રહે, એ જ મારું જીવન. તને યાદ કરું, ગુણ ગાયા કરું, પ્રભુ તું છે મારી દુનિયા. તારા ચરણે રહું, તારી પૂજા કરું, તારો સાથ ન છોડું જરા. પ્રભુ તું છે મારી દુનિયા.
मीठा मीठा अपना स्मरण वीर छे हर दिशा प्यारी प्यारी प्रीतला गीतो अजवानी छे हर दिशा हवे बस तारी दिव्यती की खुशी में छे दर्शन तमाम मारी आँखों उत्सव भरी छे हवे तारे प्रभु मारी साथे छे तू हर पल छे तुम्हारी सुबह અનેક સ્વરૂપ બાલ સ્વરૂપે સમવસરણમાં બિરાજમાન હોય તે રીતે વિહાર કરતા પ્રભુ પ્રભુ તારી સાથે સાથે હું વિહાર કરું પ્રભુ એવો પણ આવે અરે પરમાત્મા ક્યારે હું ગોચરી ઓરીને આવું અને પ્રભુ તું મારા પાત્રમાંથી ગોચરી વાપરે પ્રભુ ત્યારે તો એ ઊંઘમાં પણ આનંદના આંસુ સર મારા પ્રભુએ મારી લાવેલી ગોચરી વાપરી અને કૌશક ધ્યાનમાં ઉભેલા પ્રભુ તને જો અનિમેષ નયને તને કેવો સ્થિર મન વચન કાયા એકદમ સ્થિર એક પુત્ર નિમિત્ત ન ઠંડી ન ગરમી ન મચ્છર ન માખી પ્રભુ તારી એ મુદ્રા તો મને એવી ગમે એવી રાતના નિદ્રામાં સ્વપ્નમાં આવા આવા અનેક સ્વરૂપો પ્રભુ હજી નિહાળું છું કેવી ભીની ભીની યાદો છે
તારી ભીની ભીની યાદો પ્રભુ તારી સાથેની યાદો સાથે વિતાવેલી અનેક ભવોમાં સાથે રમ્યા, સાથે જમ્યા, સાથે ભણ્યા, સાથે મસ્તી તોફાન કર્યા, પરમાત્મા ભક્તિ સાથે કરી, યાત્રા સાથે કરી, પ્રભુ સાથે સંયમ લીધું, સાથે સંયમ પાળ્યું, સાથે તપશ્ચર્યા કરી. પ્રભુએ ભીની ભીની યાદોને યાદ કરી કરીને પ્રભુ અંતરમાં એવી ઉર્મી જાગી કે જાણે તું મારી સાથે છે, તું ક્યાંય દૂર નથી. ભલે એમ કહેવાતું કે તું 14 રાજ લોક દૂર બેઠો છે, પણ આવી યાદોમાં જ્યારે ખોવાઈ જાઉં ત્યારે એમ લાગે તું મારી સાથે ને સાથે છે. તારી સરસ મજાની સુવાસ હું અનુભવ, તું મારી સાથે હોય ને જે સુગંધ મને આવતી એ જ સુવાસની યાદ મને આવે, એ જ સુવાસનો અનુભવ. પલ પલ દિવસ અને રાત સૂતા બેસતા ઉઠતા જતા આવતા ખાતા પીતા પ્રભુ એક એક ક્ષણ મારી સાથે ને સાથે છે. બસ પ્રભુ તારા ગુણો ગાયા, પ્રભુ તારા ગુણો ગાવામાં મને એવો આનંદ આવે, મજા આવે, એવા જલસા પડી જાય. મારી જીભ થાકે નહીં, મારું મોઢું થાકે નહીં. અનંત અનંત ગુણનો સ્વાદ. મારી તો મર્યાદા છે, લિમિટ છે. આ ચામડાની જીભથી હું તારા કેટલા ગુણ ગાઉં. મારું જ્ઞાન મર્યાદિત, મારી દ્રષ્ટિ મર્યાદિત, મારો અનુભવ મર્યાદિત. પ્રભુ હું તારા કેટલા ગુણ જોઈ શકું ને જેટલા જોઈ શકું એમાંથી કેટલા ગાઈ શકું, છતાં પ્રભુ એમ થાય ગાયા જ કરું, ગાયા જ કરું. અને તું, તારું સ્મરણ, તારી યાદો, તારા ગુણો, એ જ મારી દુનિયા છે, એ જ મારું વિશ્વ છે. પ્રભુ આ વિશ્વમાં રહેવું ગમે છે, પ્રભુ બહુ ગમે છે. પ્રભુ પેલી દુનિયામાં જવું નથી આવે, એ દુનિયા બહુ અકારી લાગે છે. ત્યાં તો વિષય કશાય ભરેલા છે, દાંભ છે, માયા છે, કપટ છે, ખટપટ છે. પ્રભુ ત્રાસી ગયો છું એનાથી, થાકી ગયો છું. હવે તારી દુનિયામાં રહેવું છે પ્રભુ, મને રહેવા દે, રહેવા દે. હવે તારી દુનિયા સિવાય ક્યાંય છું. તારા અંતરમાં રહેવું છે, તારા હૃદયમાં રહેવું છે, તારા આત્મામાં રહેવું છે. કેવું નિર્મળ હૃદય છે તારું, મને ગમે છે. હું એ દુનિયાનો માણસ છું. મને તારી દુનિયામાં લઈ લે, લઈ લે પ્રભુ, લઈ લે. હવે નથી રહેવાતું, નથી સહેવાતું. તારી પાસે જ રહેવું છે, તારી યાદોમાં જ રહેવું છે, તારા ગુણોમાં જ ખોવાનું છે.
પ્રભુ એટલું કરી દે મને, બીજું કાંઈ છોડ્યું, કાંઈ નથી. બસ તું અને તારું વિશ્વ, તારું વિશ્વ એ જ મારું વિશ્વ બને. પગલે પગલે પાપ પગલી મારી છે. પ્રભુ તમારા પગલે પગલે પાપા પગલી મારી છે. તમારા પગલે પગલે પાપા પગલી મારી છે. હવે તો અક્ષર પાડો પ્રભુ, હવે તો અક્ષર પાડો પ્રભુ, મારી કોઈ આજી છે. તમારા પગલે પગલે પાપા પગલી મારી છે. બાળક છું મને ખબર ક્યાં શું છે સાચું જીવન. બાળક છું મને ખબર ક્યાં શું છે સાચું જીવન. પડી જાઉં ના ક્યાંય પ્રભુ, પડી જાઉં ના ક્યાંય પ્રભુ, કરો રોમ સંજીવન. સિંચન કરજો મારા કણકણમાં, મારી સુખી માટી છે. હવે તો અક્ષર પાડો પ્રભુ, હવે તો અક્ષર પાડો પ્રભુ, મારી કોઈ આજી છે. પ્રભુ તમારા પગલે પગલે પાપા પગલી મારી છે. મારી આંગળી એમ હું છાડું છું તમને. બાળક પકડે
આંગળી હું ચાલું છું તમને વર્ષારાણી ભરે સરોવર વર્ષારાણી ભરે સરોવર ભરી અમને અમારી હથેળી ઓમાં મિલનની રેખા આવતી છે હવે અમારી હથેળી ઓમાં મિલનની રેખા આવતી છે હવે તો અક્ષર પાડો પ્રભુવન હવે તો અક્ષર પાડો પ્રભુવન મારી કોરી આવી છે તમારા પગલે પગલે બાબા પગલી મારી છે બાબા પગલી મારી છે બાબા પગલી મારી છે પ્રભુ બાળક જેમ માની આંગળી પકડીને ચાલે એમ મેં તારી આંગળી પકડી છે. પ્રભુ મેં તારી આંગળી પકડી પણ ક્યારેક હું આંગળી છોડાવું ને પણ તું મારી આંગળી નહીં છોડ. માં બાળકની આંગળી બરાબર પકડી રાખે એમ પકડી રાખે. હું વિષય કશાયના તોફાનમાં તારી આંગળી છોડાવી દઉં. બાળક છું ને તોફાન કરવા ગમે છે. પણ પ્રભુ તું બરાબર પકડી રાખજે નહીતર હું ખોવાઈ જઈશ. આ મેળામાં ખોવાઈ જઈશ. ક્યાંય ખોવાઈ જઈશ પ્રભુ. હું બાળક છું. મને ખબર નથી શું કરવાનું, કેમ જીવવાનું, શું નહીં કરવાનું, કાંઈ ખબર નથી. શું સાચું, શું ખોટું, શું સારું, શું ખરાબ, બાળકને શું ખબર હોય? એ તો મળમૂત્રમાં પણ રમતો હોય. પ્રભુ એવો જ છું. મળમૂત્રમાં રમી રહ્યો છું. પ્રભુ તું મારું ધ્યાન રાખજે અને એમાં ક્યાંય પડી ના જાઓ. પ્રભુ ભલે ધીમે ધીમે ચાલીશ તો ચાલશે પણ પડી ના જાઓ. ઝડપી નહીં ચાલુ તો જલ્દી નહીં પહોંચાય. ભલે ધીમે ધીમે પહોંચાશે પણ તારી પાસે મારે પહોંચવું છે. અને એટલે મારી આંગળી બરાબર પકડી રાખજે અને તારા પગલે પગલે ચાલ. તારા એક એક પગલા દબાવતો દબાવતો ચાલ. પ્રભુ એમાં પણ ક્યાંય આડો અવળો ના જવો. તારા પગલે ચાલવામાં ઘણી બધી મુશ્કેલી, ઘણી તકલીફ, પ્રભુએ એને ગણકાર્યા નહીં. તારા પગલે ચાલ. બીજી મને કાંઈ ખબર નથી, કાંઈ આવડતું, કોઈ જ્ઞાન નથી. અજ્ઞાની છું, પરમ અજ્ઞાની છું. પ્રભુ સાવ બાળક કરતા પણ અજ્ઞાની છું. પણ એક છે,
મારી પાટી કોરી છે, એમાં કોઈ ચિત્રામણ મેં કર્યું નથી, બીજું કાંઈ લખ્યું નથી અને લખવું પણ નથી. જ્યાં સુધી તું તારા હાથે એમાં અક્ષર નહીં પાડે ત્યાં સુધી હું કાંઈ લખવાનું. હા, ઈ પણ નહીં લખવું, 1 2 3 4 પણ નહીં લખવું, મારું નામ પણ નહીં લખવું કે તારું નામ પણ નહીં લખવું. તું લખીશ ને તું જે લખાવીશ તે જ મારે લખવું છે. માં બાળકનો હાથ પકડીને એ પાટી ઉપર પેનથી લખાવે ને, એક બસ એ રીતે તું લખાવીશ એ મારે લખવું છે. અત્યારે તો એકદમ કોરી પાટી રાખી છે, એમાં એકડા તું પડાવજે, તું લખાવજે પરમાત્મા. જે તારી ઈચ્છા હોય, મારી કોઈ ઈચ્છા નથી. શું લખવું શું ન લખવું, તારે જે લખવું હોય તે લખજે. તું જ્ઞાન લખ, દર્શન લખ, ચારિત્ર લખ, તપ લખ, જે લખવું એ લખજે. તું કાંઈ નહીં લખે ને કોરી પાટી રાખીશ તો પણ મને ચાલશે, પણ જે કરે તારે કરવાનું છે, તારે કરવાનું છે. એવું પાટી કોરી છે, મારી માટી સૂકી છે. એવું સાંભળ્યું છે, તારા મુખે સાંભળ્યું છે કે સૂકી માટીમાં બીજ ના વાવે. સૂકી માટીમાં બીજ વાવો તો નિષ્ફળ છે. તો પ્રભુ એ સૂકી માટીને ભીની પણ તારે બનાવવાની છે. એના કણ કણમાં તું સિંચન કરજે, એના કણ કણને ભીના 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 બનાવે છે. અમારા હૃદયની માટી ભીની રાખજે પ્રભુ, એને સૂકી નહીં થવા દે. તો તું વરસાવજે, તારી કરુણાની ધારામાં એ ભીની રહેશે પ્રભુ, તારી કૃપાની વર્ષામાં એ ભીની રહેશે. તારી કૃપા ઓછી ન થાય, તારી કરુણા ઘટે નહીં. તો જ અમારી હૃદયની ધરા ભીની. સૂકી ધરતી ઉપર વરસાદ વરસે ને કેવી ધરતી ભીની, અને ભીની ધરતીની એક સુવાસ, ચારેય બાજુએ સુવાસ. એ જ ધરતીમાં સુગંધ હતી, પણ સૂકી હતી ત્યાં કોઈ સુગંધ આવતી નથી. પ્રભુ, આ મારી ધરતી પણ એવી સુખી છે, પણ તારી કરુણાની વર્ષા વરસે ભીની ભીની, તો જેમાંથી સુવાસ, ગુણની સુવાસ, એ ગુણની સુવાસ માટે પણ તારી કરુણાની વર્ષા અનિવાર્ય છે. પ્રભુ, તારી કરુણાને ઝીલવાને યોગ્ય હો. આ પથ્થર જેવો ન થવો, આ મક્ષેલિયા પાણા જેવો ન થવો. ગમે તેવું વરસે, હું કોરો ને કોરો રહું એવું ન થાય. એ માટી જેવી યોગ્યતા તું મારામાં તું જ આપજે પ્રભુ. યોગ્યતા પણ તું આપીશ પ્રભુ, યોગ્ય પણ તું બનાવીશ. તારે જ કરવાનું છે, આજે કે કાલે, આ ભાવમાં કે આવતા ભાવમાં, પણ તારે જ કરવાનું છે. તો વિલંબ શા માટે કરે, મોડું શા માટે કરે પ્રભુ? હું તને વિનવણી કરું, કાલાવાલા કરું, તારા પગે પડું, તને સાષ્ટાંગ દંડવત કરું. પ્રભુ,
કાલે કરવાનું છે, આજે કર, આજે કરવાનું છે, અત્યારે કર પ્રભુ, અત્યારે, હમણાં ને હમણાં. હવે મારાથી વિલંબ સેવાતો નથી, હવે નહીં, હવે એક ક્ષણનો વિલંબ. એટલા માટે તો તારા શરણે આવ્યો છું. સ્વીકારી લે પ્રભુ, મને સ્વીકારી લે. એક વાર કહી દે કે હું તારો સેવક છું, હું તારો સેવક છું. સેવક કહીને બોલા એટલે હું મને ગમતું થાઉં. બધું મળ્યું, મારે બીજું કાંઈ માંગતું નથી. દુનિયા તો કેટલું માંગે છે, તું બધું એને આપે છે. હું તારી પાસે માત્ર આટલું માંગુ છું. પ્રભુ, મારી વિનંતી સ્વીકાર, મારી વિનંતી સ્વીકાર, મારો સ્વીકાર. તારું ધાર્યું બધું થાય છે, મને આજે સમજાય છે. તારું ધાર્યું બધું થાય છે, મને આજે સમજાય છે. કોઈનો ગર્વ તારા વિશ્વાસે જીવાય છે. તારું ધાર્યું બધું થાય છે, મને આજે સમજાય છે. તારા વિશ્વાસે જીવાય છે. તારું ધાર્યું બધું થાય છે. હું શાને કહું કે આ મુજથી થયું, તારી કરુણા છે અનહદને પણ મેં લયું. મારા મનમાં પ્રભુ કોઈ શુભ ભાવના તે જગાડી છે, ત્યારે આ સગળું થયું. તારા નામે બધું થાય છે, લોકો મારા ગુણો ગાય છે. ના હું છુપો, હું છકી ના જાઉં એ ખબર રાખજે. કોઈ પણ રીતે સંભાળી લે શત્રુપા. તારી કરુણા તો છલકાય છે, આંખો મારી ભીની થાય છે. ના કોઈનો ગર્વ તારા વિશ્વાસે જીવાય છે. મારું હૈયું પ્રભુ કરે ચિંતા ઘણી, તમે સમજાવો એ દેહ ચિંતા મણી. હવે રાખો ઉદયને તમારો મારું અણગમતું કઈ થાય છે, એમાં મારું ભલું થાય છે. નવ કોઈનો તારા વિશ્વાસે જીવાય છે. તારું ધાર્યું બધું થાય છે, મને આજે સમજાય છે.